જય હિન્દ દોસ્તો. જો હવાનો રોટરી મારતો તો મેં કીધું આજના જ વાવી દેવું છે, પણ વાવવાનું કદાચ આ થવા દે કે ન થવા દે. વરસાદ ફૂલ ચડ્યો છે. જો રોટરી મારીને કમ્પ્લીટ કરી મૂક્યું છે. બીજું ટ્રેક્ટર હાલ્યું આવે છે. જો વવાઈ જાય તો આની અંદર બાજરી વાવી દેવાની છે. રોટરીનું કામ કર્યું કમ્પ્લીટ. હવે બાજરી વાવી છે, કારણ કે ખડ થાય તો ખડ બાળવાની દવા બાજરીની આવે. બીજી વસ્તુમાં આવે છે પણ એ બહુ જામતું નથી. અને કમ્પ્લીટ કરીને મૂક્યું છે સરગવાની અંદર. જો છે ને લાભ છે. જો કમ્પ્લીટ હરગો ફૂટીને કમ્પ્લીટ થાય અને સિંગ ઉતરે નહીં ને તે પહેલાં બાજરી કમ્પ્લીટ થઈને નીકળી જવી પડે. આવા પ્લાને તૈયાર કરીને મૂક્યું છે. બોટાદમાં વરસાદ પાણી કાઢી નાખ્યા, પણ કદાચ મારા ભાગમાં બાજરી વાવવાનું હશે એટલે કદાચ અહીં નહીં આવ્યો હોય. હમણાં બાજરી વવી જાય એટલે એનો હત વિડીયો બનાવીને ચડાવી દઉં. જો કેવું કમ્પ્લીટ કરી મૂક્યું છે ને, ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. કદાચ નહીં આવે એટલો બધો ખાસ. મારા ગામમાં આવી ગઈ, પણ આ જે વાડી રહી ને ભદ્રાવડીની, એ વાડીએ ખાલી સાંટા પડ્યા છે. ક્યારનો હરુડે છે ને એવું બધું હતું, પણ અહીંયા નથી આવ્યો. અમુક છોડ જો પરગવાના ફૂટી ગયા છે અને માલકોર ફાલ પણ આવી ગયો છે ને. હજી અમુક ફૂટતા આવે છે, પણ ચોમાસાનું એ વસ્તુ કાંઈ થતી નથી. વરસાદ થાય એટલે ફાલ ખરી જાય. સિંગ હોય ને વેચની ફરગવાની તો પણ ખરી જાય. એટલે અત્યારે સાસ કર્યું છે બાજરી વાવી દેવી. વચ્ચે એક ક્યારો કરી નાખ્યો. ડુંગળી કેમ વાવે એમ વાવવાની છે. સા નથી કરવાના, સીધો કેરો. એક હાર વચ્ચે એક કેરો બનાવવાનો. કમ્પ્લીટ ટ્રુક. આમાં વચ્ચે વધુ ફૂટી ગયો છે હરખ. બાકીનો ફૂટતો આવે છે. ભાદરવો આવે તો બાજરી તો નહીં નીકળી જાય. શ્રાવણ ને ભાદરવો 3 મહિને નીકળી જાય. અત્યારે વાવી દઈએ, વરસાદ આવી જાય વાલોજી તો પી જાય છે. એ ભાગમાં વાવી દેવાની છે. 9 વીઘાનું છે હરખું. આવું વાદળ છે. છાંટા પડે છે ઝીણા ઝીણા. પવન નીકળ્યો છે ફૂલ. કદાચ વીખી નાખે, કદાચ. ક્યાંક વધારે છે, ક્યાંક ઓછું છે.
પણ આજથી શરૂઆત છે વરસાદની એવું દેખાય છે. પવન પણ હુરિયો કહે ને આપણે ગઢિયા કે હુરિયો પવન છે, આ હુર પવન આવે છે અત્યારે. આનીથી વરસાદનું જોર થાય, હુર અને ભૂર. વાયવ્ય દિશાનો પવન, ઈશાન દિશાનો પવન આ વરસાદ સારો લાવે ચોમાસાની અંદર. પછી તો ભૂર પાછો શિયાળે પણ વાતો હોય છે. ચલો દોસ્તો, કેમ છો બધા? મૂકું છું હવે. જય હિન્દ, જય કિસાન, જય જવાન. આ એક છોડ રાખ્યો હતો. બાય બાય.